મસાલેદાર ચિપ્સ કે પછી ઇન્સ્ટન્ટ વેફર બનાવીએ, પણ બાળકોને તો માર્કેટમાં પેકેટમાં મળતી મસાલેદાર ચિપ્સ અને તેમાં પણ ટોમેટો ફ્લેવરની મસાલેદાર ચિપ્સ જેવી ચિપ્સ એક પણ ના ભાવે. તો આજે કિચન સિરીઝમાં માર્કેટ જેવી રેડીમેડ ટોમેટો ફ્લેવરની ઇન્સ્ટન્ટ ચિપ્સ એક ખાસ ટમેટાના મસાલા સાથે બનાવીએ. તમે આ રીતે ટોમેટો ફ્લેવરનો મસાલો અને બટેટાની ઇન્સ્ટન્ટ ચિપ્સ એકવાર બનાવી બાળકોને ચખાડશો ને, તો પછી બાળકો બજારમાં મળતી ચિપ્સ ખાવાનું ચોક્કસ ભૂલી જ જશે. ટોમેટો ફ્લેવરની ચિપ્સ બનાવવા માટે બનાવવાની શરૂઆત ઇન્સ્ટન્ટ બટેટાની ચિપ્સ એટલે કે વેફર બનાવવાથી કરી લઈએ. ચિપ્સ બનાવવા માટે મેં અહીં 2 બટેટાની છાલ કાઢી પાણીમાં રાખ્યા છે. ચિપ્સ હંમેશા આવા મોટા સાઇઝના અને લાંબા બટેટા વાપરીએ ને તો બટેટાની વેફર છે ને તે એકદમ માર્કેટ જેવી સાઇઝમાં મોટી બને છે. હવે પાણીમાંથી એક બટાકું કાઢી લીધા પછી તેને નેપકિન વડે કોરું કરી લઈશું. ત્યાર પછી અહીં મેં સ્લાઇસ કરવા માટેનું સ્લાઇસર લીધું છે, જેમાં એક સાઈડ પ્લેન ચિપ્સ પડે છે અને બીજી સાઈડ ઝિગઝાગવાળી ચિપ્સ પડે છે. પણ ઇન્સ્ટન્ટ વેફર બનાવવા માટે આપણે પ્લેન સાઈડ છે ને તેમાં આ રીતે બટેટાને રાખી સ્લાઇસ પાડશું, જેથી નીચે તરફ એકદમ લાંબી અને પહોળી સ્લાઇસ મળે. અહીં આ રીતે બટેટાની સ્લાઇસ પાડી લેવાની છે. હવે એક બટેટાની સ્લાઇસ પડી ગઈ છે તો પાણી ભરેલા બાઉલમાંથી છાલ ઉખાડેલું આખું બટેટું બહાર કાઢી લઈશું અને બટેટાની સ્લાઇસ છે ને તે પાણીમાં ઉમેરી દઈશું, જેથી તે કાળી ના પડે. અહીં જુઓ, આ રીતે હવે બીજા બટેટાની પણ સ્લાઇસ કરી અને પાણીમાં ઉમેરી દીધી છે. હવે બધી બટેટાની સ્લાઇસને જે પાણીમાં રાખી છે ને એ જ પાણીમાં સ્લાઇસને આ રીતે ઘસી અને સાફ કરશું, જેથી તેમાં સ્ટાર્ચનું પ્રમાણ છે ને તે ઓછું થઈ જાય. અહીં જુઓ, બટેટાની સ્લાઇસને પાણીમાં ઘસી અને સાફ કર્યા પછી નીચે તરફ પાણી સ્ટાર્ચવાળું થઈ ગયું છે. તો હવે બટેટાની આ સ્લાઇસને આ પાણીમાંથી કાઢી બીજા એક ચોખ્ખા પાણી ભરેલા વાસણમાં ઉમેરી દઈશું. બધી બટેટાની સ્લાઇસને આવી રીતે બીજા પાણીમાં રાખ્યા પછી હવે આ પાણીમાં પણ બટેટાની સ્લાઇસને થોડી એવી સાફ કરી લેવાની છે અને ત્યાર પછી પાણીમાંથી કાઢતા જઈ કિચન નેપકિન પર આ રીતે એક પછી એક છૂટી છૂટી ફેલાવી દઈશું. આ રીતે છૂટી કરી અને ફેલાવાથી પાણીમાં સાફ થઈ ગયેલી બટેકાની સ્લાઇસ છે ને તે કાળી પણ નહીં પડે અને સાથે સાથે તે કોરી પણ થઈ જશે. પણ હા, આ સ્લાઇસને આપણે ફક્ત કોરી જ થવા દેવાની છે, સૂકવવાની બિલકુલ નથી. અહીં બધી બટેટાની સ્લાઇસ કિચન નેપકિન પર ફેલાવાઈ ગઈ છે અને માત્ર 5 જ મિનિટ કોરી થયા પછી હવે જુઓ, બટેકાની સ્લાઇસ જરા પણ ભીની નથી રહી અને હાથમાં પણ આ સ્લાઇસ લેતા હાથ પણ એકદમ કોરો રહ્યો છે. બસ આવી કોરી સ્લાઇસ થઈ જાય ને એટલે હવે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખતા ગરમ થતા તેલમાં કઢાઈમાં સમાઈને એટલી બટેટાની સ્લાઇસ ઉમેરી દઈશું. તેલ ગરમ હોવાથી સ્લાઇસ તુરત જ તળાઈ અને ઉપર આવી જશે, એટલે ગેસની ફ્લેમ લો કરશું અને સહેજ જ તળશું. ત્યારબાદ આ તળાતી ચિપ્સમાં 1/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરશું. તળાતી બટેટાની ચિપ્સમાં આ રીતે તેલમાં મીઠું ઉમેરવાથી 2 ફાયદા થશે. એક તો એ કે બટેટાની વેફર છે ને તે જલ્દી ક્રિસ્પી થઈ જશે, વળી તેનો સફેદ ઉજળો કલર પણ એવો સરસ જળવાઈ રહેશે. અને બીજું એ કે બનતી બટેટાની વેફર છે ને તે અંદરથી સોલ્ટી એટલે કે ખારી થઈ જશે, જેથી પેકેટ જેવી વેફરના સ્વાદની અંદર સુધી ખારાશ જણાશે. હવે ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર આ રીતે વચ્ચે વચ્ચે તેલમાં ચલાવતા જઈ વેફર તળાવવા દેવાની છે. અહીં આ રીતે તળાતા વેફરને હવે 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે. બટેકાની વેફર તળવામાં વજનમાં હળવી પણ લાગવા માંડી છે અને ક્રિસ્પી કડક થઈ ગઈ છે. ચલાવતા પણ જુઓ, તળાતી વેફરમાંથી ક્રિસ્પી સાઉન્ડ પણ આવી રહ્યો છે. તળાતી આ બટેકાની વેફર છે ને તે હવે એકદમ ક્રિસ્પી કડક થઈ ગઈ છે, તો તેને તેલમાંથી નિતારી અને બહાર કાઢી લેવાની છે અને હવે તેને પોળા વાસણમાં પણ ઉમેરી દઈશું. વેફર ઉમેરતા જ આવતા ક્રિસ્પી સાઉન્ડ ઉપરથી તમને ખ્યાલ આવી જશે કે આ બટેટાની વેફર ઇન્સ્ટન્ટ તો બની છે, સાથે તે કેવી ક્રિસ્પી અને કડક થઈ છે. આ જ રીતે બાકીની બટેટાની સ્લાઇસને પણ કઢાઈમાં સમાઈને તે રીતે અલગ અલગ ઉમેરતા જવાની છે અને ચલાવતા જઈ અને તળાવવા દેવાની છે. પણ હા, આ તેલમાં આપણે બટેટાની સ્લાઇસ તળાતા સમયે પહેલી વખત મીઠું ઉમેર્યું હતું ને તેમ બીજી વખત તળાતી વેફરમાં મીઠું નથી ઉમેરવાની જરૂર, કારણ કે આ તેલ થોડું મીઠાવાળું તો ઓલરેડી છે જ. અહીં આ રીતે બધી વેફર તળી અને તૈયાર કરી લીધી છે ને આટલી વેફર તળવામાં મને માત્ર 10 થી 12 મિનિટ જેવો સમય થયો છે. બટેટાની ઇન્સ્ટન્ટ ક્રિસ્પી વેફર તો બની ગઈ, પણ આપણે તો માર્કેટમાં મળે ને તેવી ટમેટાના ફ્લેવરની બાળકોને ભાવે તેવી વેફર બનાવી છે. તો ટમેટો ફ્લેવરની ચિપ્સ બનાવવા માટે એક ખાસ પ્રકારનો મસાલો બનાવી લઈએ. તેના માટે 1 ટીસ્પૂન ચાટ મસાલા પાવડર, 1 ટીસ્પૂન આમચૂર પાવડર, 3/4 ટીસ્પૂન સંચળ પાવડર,
1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરશું. મીઠું છે તે ચિપ્સ તળવા સમયે ઉમેરેલું જ હતું, માટે અહીં ટેસ્ટ કરી અને ધ્યાન રાખી ઉમેરવાનું. આટલા મસાલા તો વેફરનો મસાલો બનાવવા માટે ઉમેરાય જ છે, પણ આપણે ટમેટો ફ્લેવરની વેફર બનાવવા માટે ઘરે બનાવેલો ઓરિજિનલ ટમેટાનો પાવડર છે ને તે વાપરશું. ટમેટાનો આ પાવડર ઘરે બનાવવાની રીતનો વિડીયો મેં 2 દિવસ પહેલાં જ મૂકેલો છે અને તેની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તો એ વિડીયો જોઈ અને ટમેટો પાવડર જરૂરથી બનાવી લેજો. બનાવેલા ટમેટા પાવડરમાંથી 2 ટીસ્પૂન જેટલો ટમેટો પાવડર છે ને તે બધા મસાલા સાથે ઉમેરી દઈશું. હવે બધા જ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાના છે. અહીં ટમેટાની ફ્લેવરની ચિપ્સ બનાવવા માટે ટમેટાના નેચરલ કલર અને સ્વાદનો ટમેટા પાવડર ઉમેર્યો છે અને ખટાશ માટે આમચૂર પાવડર ઉમેર્યો છે. બધા મસાલા મિક્સ કર્યા પછી હવે બનેલો ટમેટા ફ્લેવરનો મસાલો એકદમ ટેસ્ટી થયો છે. તો અહીં બીજી સાઈડ બનાવેલી બટેટાની ક્રિસ્પી વેફરને એક પોળા વાસણમાં કાઢી લઈશું. ત્યાર પછી બનેલો ટમેટા ફ્લેવરનો મસાલો છે ને તે આ રીતે વેફરમાં સ્પ્રેડ કરી દેવાનો છે. થોડો મસાલો સ્પ્રેડ કરી અને હવે વેફરમાં બધું હાથ વડે મિક્સ કરશું, જેથી મસાલો છે ને બધી વેફરમાં એક સરસ રીતે ચીપકી જાય. થોડું એવું મિક્સ કર્યા પછી બાકીનો વધેલો મસાલો પણ ચિપ્સ પર સ્પ્રેડ કરી દેવાનો છે અને ત્યાર પછી ફરીથી બધું મિક્સ કરશું. જુઓ, એકદમ ઓરિજિનલ લાલ કલર અને ફ્લેવર સાથે બનતી ટમેટા ફ્લેવરની લાલ ચટક બટેકાની ઇન્સ્ટન્ટ વેફર બની અને તૈયાર થઈ ગઈ છે. તો નાની નાની વાતોનું ધ્યાન રાખી બટેટાની વેફર સાથે ટમેટા ફ્લેવરનો આ મસાલો બનાવી અને ઉમેરી ટમેટો ફ્લેવરની પોટેટો ચિપ્સ ઘરે જ બનાવી લેશો ને અને પછી બાળકોને આપશો ને તો માર્કેટમાં મળતી ટમેટો ફ્લેવરની ચિપ્સનો સ્વાદ ઘરમાં જ આવશે અને તેઓને જરા પણ ખ્યાલ નહીં આવે કે આ વેફર તો ઘરમાં બની છે. તો છે ને ટમેટો ફ્લેવરની પોટેટો ચિપ્સ બનાવવાની એકદમ સહેલી રીત. અને એક વખત આ રીતે ટમેટો ફ્લેવરની બટેટાની ચિપ્સ બનાવી અને એરટાઇટ કન્ટેનરમાં રાખી દેશો ને તો 15 દિવસ સુધી તે એવી સારી ક્રિસ્પી કડક લાલ ચટક કલરની અને એવા સ્વાદની જળવાઈ રહેશે. ફ્રેન્ડ્સ, આજે આપણે માર્કેટમાં મળતા પેકેટના સ્વાદની ટમેટો ફ્લેવરની બટેટાની વેફર બનાવી. તમને આ રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. અને અત્યારે બટેટાની સિઝન છે ને, તો ઇન્સ્ટન્ટ બટેટાની ટોમેટો ફ્લેવરની વેફર બનાવી અને ઘરમાં બધાને ખવડાવજો. બાળકોને તો તે ચોક્કસ ભાવવાની જ છે. રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.